સોહાની બેન રંજીતભાઈ સૌસિયા 201 રૂપિયો દઈ અને માં ખપુ માને સુંદરી વડાડે બબુલિયા 101 રૂપિયો ખુશ્બુબેન જગદીશભાઈ માં ખપુ માને સુંદરી વડાડે ભરતભાઈ હેતલબેન 111 રૂપિયા દઈ માં ખપુ માને સુંદરી વડાડે દલસુખભાઈ ભાવનાબેન 101 રૂપિયા દઈ અને ખપુ માના નામ ઉપર સુંદરી વડાડે સુરેશભાઈ સ્વર્ગવાસી કે જેને હરગની માલપા જના હાડકા અને હરગની માલપા ધર્મને આવકારો દેશે બા એવા ભાઈ શ્રી સુરેશભાઈ 1001 રૂપિયો દઈ અને મારી માં ખપુમાની જય બોલાવે છે મારી માં ભગવતી માં મેલડી એ વડા મારા બાપ હોબીડા જે છેલી દેવી મારા બાપ કરશે દેવી મારા બાપ અલુલ દેવી વડા વડા મારા બાપ એટલા એકલી દેવી આ તો તારો બાવળી ઘણો બગીચો અને તારી લીલી વાડી છે અને જે ખરેખર મારી નાય બેટુ મામા કોઈ પેઢી માટે વડવાઈ જે જમતું જોઈશું છે એના ગરાગ સાજા છે કે જેને જમતું જોઈશું એને ગરાગ બાંધી દીધા છે મારી નાય કે જેને નમતું પાનું રાખ્યું છે હગા વાળાની માલપા ભાઈઓમાં કે જેને બાઈ સડાવી નથી બા અને એના ઇતિહાસના પાને અમર નામ રહી ગયા અને જે કે જેને 52 પાનાનો સોપડો જેને કલમનો વ્યવહાર એ ધર્મનું હકુ માણાનો ધર્મ જ્યારે હિમાલય વિદા મારી નાટ સુપાતર કોઈ સંદર મારી નાયક હોય કોઈ સદન સુપાતર મારી નાયક છે એ ધર્મને પાછું વાળી કે મારી કઈ લે પણ કોઈને કેવા દેતી મને એકવાર બાગુ મામાએ વાત કરી કે મારી દેવી રે ને એ બનારીની જગ્યામાં તમારી દેવીની કલમ વાળી છે અને બનારીની જગ્યામાં મારા બાપ સોચેલી દેવી મારા બાપ ભાણા વિશ્રામની દેવી આ જગ્યામાં કલમનો વ્યવહાર લઈને બેઠી છે દુઃખ જાય દુઃખનો પાયો જાય અને પલવાર મારી વસ્તીને તેની શીશમાં ઉભી થાવ ને અને મારી કલમને જો ખોટ લાગવા દો તો મારું માંડેલું મનારમાં થયા થવા દો તેજી મને ભાણીએ વેલગીની દેવીને મને વિશ્રામ દીધી ખોટ લાગે અને એ માં મીઠી ઓ મારી માં મીઠી એની ભક્તિ તો અલગ છે જેને સીબી રાજા કોઈને કાયાની માલમાં પલા પાડી અને પ્રાજની માલમાં જોથી દીને બાપ કઈ મારી માં મીઠડી હારે નહીં લાગે બની વેલા વિહામો સુખ દુઃખ સંગાતી બાપ
દેવી તો સુખ દુઃખનો સગાઈ છે દુઃખની મારી કોણ ભાગ પાડે કેવી માં કીધું કે હાજી ગાડીએ હવો બેહી જાય બોલી પાગલ ગાડીએ કોઈ ન બેહે મનારિયાની જગ્યામાં મારો બાપ સોચ્યા મારા બાપ ડાયલા વિશ્વાસી ઝાડુ મનારિયાની જગ્યામાં મારા બાપ સોચાનો અમર વ્યવહાર કરે પલવાર મારી વસ્તીને દીધી ક્ષેત્રમાં ઉભી થાવ અને મારી મીંડળીનો અમર વ્યવહાર જગત રૂઠી જાય વાયુમાં ભાવ જાય હકામાં હગવટ જાય જગત આખું રૂઠી જાય માયા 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 ઉઠે મારી નાચ માયા ખૂટી જાય મારી જીવી ભક્તિ કોણ કરશે સુપાત્ર સંતના ધારવા ગયા માં એટલે કીધું જે મારા વાલા ગયા વધે અને ડાયાના પડી ગયા દુકાળ આસા હસલા હતા ઉડી ગયા એના પગલા પડાયા માં મારા બા ભાણિયાની દેવી બોલે હાલ મારી મેજડી જગતની મારી પર તારી કીધી કરી દે આજ કદાચ 100 મહિનાનું વધાન છે અને 9 મહિના ધામાના 9 મહિના નામાધારી વિશ્રામ દઈ અને 52 વીઘાનો બગીચો નો બનાવું ને તે મને વેડેલી દેવી હળીને ખોટ લાગી જાય બા समय वाट मार कर मन कोडानी मेहमान गति करावे मारी वस्तु पगमानी हुसैन तू हुडे पन जाग न जाग मनी जुगनी जोगनी સમની મલબા મારી માં દીદી આવો રાત આવો વિરાજ નહીં ભાઈઓ નહીં કાકા નહીં કટાવ અને ઓછી મૂડીએ જેનો ઓળતો આવ્યો અને મારી દરિયાના લોઢી દેવી એ મારી સુંદરી આવી
માનવી દેવીને જીજામાં ભાઈ ઉઠી ગયા માં અને મારી દેવીને હેવાળો બતાવ્યો પણ રવાજ માણા દેવી હાથી નો વરદા બોલી રવાજ મારી બીડી રવાજ મોટા બોલી આવતી ને અને કદા મારી હમી પાસ વાતો કરી લે અને જગતની માલિકા તારા મનને કરી દઉં અને મારા દોર માથે મારી વસ્તી હાલી આવી અને જાગતો બહડ્યો હોય અને જો સુન નો કરું ને તો મને ભાણીની દેવીને ફટ લાગી જાય અને ખરેખર નવીનભાઈ આપણી સમાજ હમણાં ઓલા રાવણદેવ ગાતા હતા કેટલો ફેર ઓહો ભલે એ તો માના આશ્રય આવ્યા આપણા બ્રહ્માંડ થઈ જે કે કાલી ગેલી ભાષાની અંદર વાત કરી પણ દુઃખ તો એક દિન દુઃખ છે અમારી ના જેની માથે વીતી હોય એને ખબર હોય જેને હરના ઘા પડ્યા હોય એને ખબર હોય મારા માન સરોવર નાસલા આપણા વડવાઈએ ઘરની માલિકા હારું રાંધી ખાધું ને પોતાના શરીરમાં છે હારું લુગડું પહેરવા પાયમાં નતા અને એવા સમયની અંદર બાપ આ 24 કુલની અંદર મારા બાપ હોબીડા જુઠી દેવી અને માયુના તો શું વખાણ કરી બાર ઈ જે કુલની અંદર માયુ થઈ ગઈ દીકરીઓ થઈ ગઈ એને તો ધર્મના સોપડે નામ સડી ગયા એટલે કીધું એક કુલમાંથી એક દીકરી જન્મી જાય ને તો ત્રણ કુલને તારી દે ખરેખર પેલું પોતાનું પિયર ઉજળું કરે અને બીજું મામાને મહાલ ત્રીજું પોતાનું હાહરિયું ઉજળું કરી દે સજાની દીકરી હોય અને એ તો અમે કીધું નવીનભાઈ માં એ તો માં બીજા વગડાના વા જગતની માલપા મરવડાના એ ધર્મની દેવી મજનાતના બંધનાની મરી કાળના રાજની કોયલ એક દિવસ સમય મારા બાપ જુઠિયા અને મારા બાપ હોમીડા વન વગડાની માલિકમાં જાય જોકે ઇતિહાસ તો બહુ લાંબો છે પણ આ તો કોઈ મારી સજન ના તો અમારા માઢુડા બેઠા હોય વાર લાગે બાર વન વગડાની માલિકા જાય મારા બાપ હોમીડાને જા હાકો કોકો હાકે ઉભા અને મારા બાપ જૂઠા
જા વાડો થઈને પાછા આવે ફાંસીની મારી પાસે જનાવર બાયજુ નહીં અને પડખે થઈ અને મારા બાપ જુઠિયા ને પોતાના મનની માલપા કાળ છેડો બો અરે હોબીડા જોજો મારી સમાજ મારી નાય વેણે દેવી પાછી વળે અને વેણે દેવી વળી જાય મોઢાની માલપા એક વેણ નીકળી જાય ને તો કમે થઈ જાય એક જ વેણે દીકરાને પથ્થર બનાવી દીધો હોબીડા તને મારી દેવી રોડ ખંભો નો કર્યું આવો ભાઈ મારા બાપ મારી રણીની બીજું દેવી આ બધા પાછો વળી જોવો તો દીકરો પથ્થર બની ગયો પછી રોવાના વારા ન રહ્યા અને વનવગડાની માલપા મારો બાપ જઠિયો રદર કરે મારા બાપ હમીડા જોશિયા માથે ગળા પડી મારા બાપ કરસલી ધીવી મારા દાદા હાથુ મારા બાપ બીજલા ધીવી જોઈજો તને વસતી દાન આ વસ્તી દાન છે કઈ લે પણ કોઈને કેવા દેતી નહીં અને મારા બાપ દેખલે દીવી વાત કે મારી ભાટલાની જગ્યામાં મારી વસ્તી એક મારાના મનકા બની અને મારી માથે વિશ્વાસ રાખજો અને મારો ઢાંચો તો ઢોવા કોઈ એવી દીકરીઓ હતી ને મારા બાપ હમીરની દેવીને પાછી વાળી મારી રવા દે આવો પોકાર કર્યો અને એમાં સમયની છોકરીની મલપા મારી રણની વેસુની દેવી આવી હાલ હાલ મારા જુઠિયા હાલ તારે શિકાર જોઈ છે અને તૈન હોન હાટ દે શિકાર ન દઉં તેની મને રણની વેસુની દેવીને મને ખોટ આવી દે આવા સમયની મલબા મારો બાપ જુઠી હોય છે મરી મને માયા નથી દૂધવી મન ધન નો જોઈ મારી માયા નો જોઈ ધન દીકરા વગર દુનિયાની મલબા કાંઈ નથી માં મેરી દેવી મારો દીકરો પથ્થર
જગતની માલપા જીવાયલી મારી હવે જીવાય છે નહીં આજ મારા હોબીડા વગર મારાથી નહીં જીવાય તો કે આલે મારા જોઠિયા હું તારી કીધી કરી પણ આવા સમયની માલપા હું તારા કર્મ ભાગની દેવી રણુકારી છું અને કદાચ દીકરા જેવા દાન તો દઈ દઉં અને હારા તંદનું મળદું લાવી બેટા અને કદાચ 108 વર્ષની ઉંમર લખી અને 52 પારાના સોપડે જો નામ સડાવું લઈ તે મને કરસનિયા એકલી દેવીને ખોટ લાગી જાય ખુશિયાનું પડ્યું પાણીયું જોજે મારા બાપ હદુડીની દીવી એ મારી આંખે બાકો લઈ અને દેખતો રાજા બની થાપો લેતી જો કદાચ બાટલાની દિજામાં મારો આંગળીનો જરૂર તો દાખો પડતો અને મારી વસ્તુની શેષલો આવા સમયે દેવી બોલે કે મારી વસ્તી મને ઓળખી રહી છે પણ એ સમયની અંદર જે માં ખપુમાનો મને વસ્તીને ભાવ કેવો થયો એ દીકરી થઈ ગયા સુકા કે બાપની દેવી હાટો થઈ પોતાના ભાઈ હાટો થઈ જેના દેહના બલિદાન દીધા મરીના જેને હાડ હોમી દીધા મરીનાથની ઈ દીકરી કોઈ જગ્યામાં વસ્તી તો કવાતી બની જાય માં એ મૂળીના પ્રમાણ આ પરમાર કુળ છે મારા બાપ હોબીડા જો છે વસ્તી ઇતિહાસના પાને કે કાઈ વાતમાં કાઈ નતું કે જેમ કટોની જગ્યામાં એક દિન સમય ભાઈ ઉઠ્યા આવો શબ્દ આવ્યો એક ખાલી 13 હાટો થઈ નાની મોટી વાતની માલપા વિશ્વાસ હતો અને મારી માં ખપુ દીકરી આ બાપની દેવી નો કંડિયાનો નજર કરી ઓ બાપની દેવી ના કંડિયા નગર ની મરલા મારા બાપ હોબીડાલી મારા બાપ વિજયા અય મારા બાપ વિજયની દેવી મારા દાદા કરસની દેવી મારા દાદા હદુંડી દેવી મારા બાપ હમીદી દેવી મા ખપુએ બલિદાન દેવાલી મિલતી
વાડિયા કુલની અંદર ધની દીકરી થઈ ગયા અમારા કટોણિયા કુલની અંદર મારી માં આય વેલું થઈ ગયા આવી દીકરીઓને તો લાખ લાખ વંદન કરી મારી નાય કેમે તમાર કીધું નવીનભાઈ કે ભાઈ મરે ભવ હામરે બેની મરે દેશ જાય બાળા પરમા જના માવતર મરે અને સારે દેશના બાવા માં ખપુનો બલિદાન એવા સમયની મારી પાસે સોગડી ધર્મને સાંભળી કરવા તમારી ખપુ રવા દે તારું બલિદાન થયું ને આજુ જમવા ઉતરું ખમીડની દેવી જમવા ઉતરું અને જમીન વડવા હારે તો તને બવડો પર હતા ન દેવરાવું ને તેથી તો મને ખમીડા નથી દેવીને કોઈ લાગી જાય એટલે અમને આ વસ્તુને ભાવ હતો અને નવીનભાઈ સુંદરી ગાતા હતા ને માની આ નીના ભાવની મારી પાસે તેજ બટુમાં અને ઈ પારકા પાદરની મારી પાસે ધર્મનો હકુ છે મારા બાપ હમીડા જુછિયાની વસ્તી હાલતા બાટલાની જગ્યામાંથી જીના બહુડા રૈયાની ધારે થઈ અને વિશ્વાસ છે બટુક ભુવા બે પાસ મરી ના જતા ઝૂપડા ઈ સમયની અંદર કાંઈ નતું ખાલી બે પાંચ ઝૂંપડા છે અને ઈ સમયની અંદર બટુક ભુવા જ્યારે ઉતારો લઈ ગયા અને મારી રાજા વીર વિક્રમની દેવી એ મારી વજનના થાળા દેવી પણ મિત્રો કે જેને કાળી મજૂરી કરી કાલી મજૂરી કરી બજારની માલકા માંગી ભીખી મસલાના પેટ બેડા મરી નાય એ તો આપણા વડવાને ખબર હોય ભાઈ અચાનક તો મારી સમાજ બેઠી મારી નાચ છે અને અહીંયા પાણીની પરબડી છે પંખીડા ઢીલ કિલોલ કરે છે આપણને દુઃખની શું ખબર હોય તેજી માં ચાર ભયું આપણા વડવાએ તેલ ગુગુનો પુષ્કો નાખી અને હવા રૂપિયાની ગુગલી હોમી અને માના પૈનો ગુગલ લાવી રૂપો દીધો એની જેવી આવ્યો અને બીજે સમય હીરાની ધારે જોલી વાળો જો તો ખરા મારી નાચ હાટો થઈ અને મારી માં ચાર ભાઈઓ હાટો બટુ ભુવા વિશ્વાસી વાત કરે માં મારી પાસે તો કાઈ નથી ઘરની મારી પાસે હોય તો મને ખબર છે પણ મારી નાચ વીખી હું જોલી વાળો તને ગમો કોલો અરે મારા વિશ્વાસજી મારા બધું ક્યાં એક મારી ચાર ના નામ ને ખાલી જોડી કરે બેટા અને મારી જોડીનો વ્યવહાર જવા દો અને જગતની માલિકા
બગલીઓ મરતો બનાવવો નહીં ને તેથી મને ઉદરના ઝાપા વાળીને ઓળખતો નહીં વા પણ એટલું નહીં અને રૈયાની ધાર્યા કોઈ હારા તંદનું મળદું આવે અને હારા તંદનું મળદું બેઠું અને લાગ્યાનો લાગજો પૂરો ન પાડું રે તેથી મને ઉદરના ઝાપાની દેવી મને વિક્રમની દેવીને ખોટ લાગી જાય આજ મારો બટુક્યો કે હું કરી દઉં પણ કદાચ કોઈ મારી નાતના બસલા જો રોતા આવે અને રાજકોટના સીમાડાની મહેલ પર રોવે એટલું નહીં પણ ધરતીના ચાર ચડાઈની મહેલ પર રોતા હોય અને મારી નાતની ઘડી ઘડીને ખબર ન લઉં ને તેથી મને ઉદરના ઝાપાની દેવી મને વિક્રમની દેવીને કોઈ લાગે બહાર ભુવા વાત કરે તો હું તો અજાણ છું મળી તારી રજી તારી ગતિની મને ખબર નથી પણ કાઈ તો લોકો એવી વેળા આવી જાય કોઈ લાગી આવે કોઈ વાંધો બને કોઈ વાદીરો બની જાય અને મારી નબળી નાટ જાણી અને કોઈ હેરું માંડે મારા બસડા માથે કોઈ હેરું માંડે પીછલી બા અને કદા રૈયાનો સીમાડો વટી જાય અને લાગ્યાનો લાગજો હારા તને બદલા પડવા દો એટલું નહીં પણ જેલની મહેલ પર જો ફાંસીનો હુકમ આવી ગયો હોય અને મને રાજા વીરની દેવીની હાથ પાડી અને બે ઘડી મહીની નિયરણ બની અને મારી નાતની ખબર ન લઉં ને તેથી મને વિક્રમની દેવીને ખોટ લાગી જાય બાપ મારા બાપ દેવ દાયરમાં હર્યા મારા બાપ આખા વધુતા મારી માં ચાર વાત કરે લેને લેને મારા બધું ક્યાં મને ચાર ભાઈઓના નામના ખાલી અને અહીંયા હવા પાણીનો તાવ અને રૈયાની જીજામાં જોળી વાય અને મારી જોળીનો વ્યવહાર અને જીજામાં જો ડુંગળીનો મરડો બનાવ કોઈ હેરું માંડે અને મને વિક્રમની દેવીને કોઈ હાથ કરે અને જાગતો મહણી જો શું ન કરી દઉં ને તેથી તો જગતની માલમાં મને જોડી વાળીને કોઈ લાગી જાય મારા બાપ દાયડમાં બોલે
આલ હાલ મને બધું કે વાહ કદાચ તારી દેવી કવળ વહી ગઈ ને હવળ લાવી અને બાદલાની દિજામાં તારી દેવીને મખત મોડ લેવડાવું અને કદાચ તારા મનની નો કરી દઉં તેથી તો જગતની માલપા મને દાયડમાં મને ખોટ લાગી જાય બાપા બાબા મારા બાપ બીજાની વસ્તી બોલાવે મારા બાપ કરસનની વસ્તી બોલાવે કે મારી ના નૈયાની ધારે મને બટુકી હાલે મે ગોળ ગોળ બાંધ્યો કોઈ લાગી આવ્યા અને લાગ્યાનો લાગ દીધી પૂરો પડવા દઉં ને તેથી તો મને દાદા દાયડી મને ખોટ લાગી જાય ભાઈ હા હા મારી નાચના વાલા છે અમારી મને મારી નાચમાં કોઈ હેરું માટે જાઓ જાઓ રાજકોટની દિશામાં મારા બાપ રખો બોલે આજ મારા વિશ્વાસી મારા બટુકિયા આજ કે ઘરની મારી પાસે એક દાજે ફોરવા દાણો કદા જાઓ જાઓ બાબા બોલી જા છોકરીઓ જોઈજો એક દાજે ફોરવા દાણો ન હોય અને કોઠીની માલપા કણ ભરી અને મારી વસ્તીને જો મનના માપે જો પૂરા ન કરું ને તેથી મને ઉલદરના જાબાની દેવીને મને નિવારું નાયતની દેવીને ખોટ લાગી જાય મારી નાય
પણ મળી આ તો વસ્તી છે મારા બાપ શું છે બાબા અમારા ભાગો મામાના બધા જજમાન છે મારો કલાયન મરલો એ મારો વેલા મરી સોટીલાના બેહણાની દેવી સામુંડા મારા દાદા ભુજરની દેવી પણ જેના કુળની અંદર મારો બાપ ખેતલો પૂજાતો હોય દાદો વાસરો પૂજાતો હોય પણ જેના કરની મલબા બાપ વાસરને ટપોરો મારે અને જગતની અંદર કોઈને હડકાયા આપી ગયા હોય એનું આપી ગયું હોય એ મારો સોલંકી કુળનો વીર વાસરો એવો સુરો નર છે કે મારી નેવાનું નાયતનો ટકોરો નો ખમે બાપ મન બાબને પારવા તણી સમયની મલબા મારા બાપ દીધુની દેવી એ મારી સોડીલાના બેહણાની દેવી સાઉ મન મારી રાતની ભોગનારની દેવી દાદા હા અમારી હા અમારી હા જય હો જય હો हमारा दादा भुद्र लोहानी पावानी देवी कदाच मन पावाना राजनी देवी मन बलुराना बागनी देवी ने टकोर मारा बड़ी स्वामी मंगलना साल જોરદાર તાલિયા કરતી અમારા વનનાથભાઈ વાહણીજાને વધાવી લ્યો એકવાર કારણ આપણે સમાજનો ગૌરવ અને અહીંયા સોનાની માલબાલ જેનું સુગંધ બળી જાય દેશ વિદેશથી મારી નેવાનો નાયત આવી હોય પણ જેના નામ લેતા સોહતર રૂવાડા ખડા થાય એવું અમારું કુડિયા કુળ વડા મારા બાપ બાપુજીની દેવી
અને ખરેખર લઘુમાં મને ટંકારા જાવું અને મારું મોહાળ છે ટંકારા ખોડિયા જ્યાં વાત કરે કે અમે સોવિસિયા શેખલિયા અને ખુંડિયા તો એનો ભાઈઓનો વ્યવહાર છે ભાઈ એટલે કલમથો ખુંડિયો દેવી વડી વિહળી મારા બા વડ ભાગુજીની દેવી એ મારી કોઈ બા ઢવાણા રાવની દેવી મારી રાજની ભેરના યંધાની દેવી મારી ખાડિયા કુવાના યંધાની દેવી મારી માકડા થોડના યંધાની દેવી મારી રણની કુસુમ એક સમય પાસ પછી મારી નાત બાપો ભાગુતી એમ કહેવાય હાથમાં ખોખલી લાકડી નો ટેકો લઈ ભાંગે પગલે હાલ્યા જાય આ પ્રાંગણે હાલતા ખાંડિયા કુવા પાસે જાય હાલો ખાંડિયા કુવા પાસે જઈ મારા બાપ ભાગુજી બોલે આયે મારા બાપ ભાગુજીની દેવી વિચાર કર્યો કે આયે મારી પાસ પછી મારી નાયત છે ને કે મારી બોલી આવી ગઈ 100 દીકરા છે ભાગુજી બાપાને અને મારી નાયતની મેલ પર બોલી થી 7 દીકરા દો ધર્મની બોલી સમય આવે ને ભેગ થઈ જાય હાડા તને દિનું મળતું આવ્યું દેવી દાન ગઢવીનું મળવું દેવી દાન ગઢવીનું મળવું આવ્યું અને મારી નાયતે હિસાબ કર્યો કે આપણે તો ભાઈ દેખી છે કે અને ઓલો બાપો ભાગુજી રહ્યો ને એ તો આંધળો છે કે બે આંખની મારી પાસે અંધાપો છે એને અપશકન નહીં થાય મારી નાય તને અપશકન થયા હાડા તને દિનું મળતું લાવી બાપા ભાગુજીના ખોળામાં નાખ્યું ખોળાની મારી પર નાખી દીધું પેલા સત્યા પુરુષ માણસ હતા ને આ મરધન તા ખબર પડી જાય તા તો આહન બનો જો મોરલો કળા માંડે ને અમારા બા ભાગુજીની દિવ્ય કળા માંડ્યો ખમા મારી નાચ ખમા કે મારો ભાગુજી આંધળો બની ગયો મારા ભાગુજી આંધળો બની ગયો પણ ભાગુજીની દેવી આવી હળી દીધી આંધળો બની જાવ કે મારા ભાગુજી આવા સમય હાથમાં દીકરો ન કરું મને રણીસી દેવીને ખોટ લાગે મળું ન બેઠું મને ખોટું લાગે ખાંડિયા કુવામાંથી ખારું પાણી લાવો અને હાડા તંગનું મળતું બેઠું કરી
અને હાથમાં દીકરો ન દઉં ને તેથી મને ભાગુજી દેવીને મને ઉડતાની દેવીને ખોટ લાગી જાય મારી. હા મારી મહારી હા મારા બાપા હમણાં તારો હમણાં તું ખમા કઈ ગઈ તું એક ની 100 મારા નાથના ભાવ થયો મેં અમસુતીનો ભાવ થયો મારા બાપ ભૂમિરાની મરિયા વસ્તીનો ભાવ કહું કે આ સમયની મહેલમાં મારા બાપ કરશનની દેવી મારા બાપ હાદુલની દેવી હોય નાચતા ટપોરા લઈ લેવા ઘડી સારું કાઈ નહીં મારા પરિવાર સાથે હા મરિયા મારા દાદા સોથિયાની હમણે હજા પુરાણી જગ્યામાંથી અમારી હા મરી મરી નાચને ભાવ થયો અનારિયાથી મારા બાપ આજો ડોહે અને ભોજો ડોહે ગયા દાદા ભોજ્યાને એવું કીધું કે મારા ભોજિયા વિશ્વાસી જો કામ ન રસાવી દઉં તો મને સિંધુડી વીરીને ખોટ બહેર બની ને ધન ધન બાબા મારી હા એમની મારી રમણી દેવી તું કલમ મારી છો મારી મારી વિશ્વાસી મારા બાપ વિશ્વાસી मेरी माँ मेरी मेरा बाबू मणि तने तो खबर से हो कि एक समय मारा वाला गया हुए देश जाया ना पड़ी गया तुका અરે ઘડિયાળ બતા मेरी मिठड़ी देवी नाम लागी ભણારિયાની જગ્યા માથેથી ભોજો દોહો કુંડલામાં ઉતારો કરી ભણે એ જગ્યા માથે થાપો નાખ્યો શું મારા ભોજિયા જો એકલા કામ નો રસાવી દઉં તો મને સોચેલી દેવને ખોટ પડે મને હોય મારી માં મીઠડી કેરવા દે મારી મને ઊંડા કુવાની માલ પર ઉતારી વ્રત વાટતી ન હો પણ મને ભાડિયાની દેવીને કોઈ મારી નાય ટપોરો મારે જેને ભોજો ડોહો ગયો જહો જહો ઈનો હાજા ડોહો એક થયો તે હાજા ડોહાને દેવી કેવું બોલે કે હાજા તારી વિણો કર્યા જો નો વધારું હા હા મારી વેગળા મારી હાથ નહીં
ભાઈ ભાગુ મામા ભાઈ ખમા ખમા મારા ભોજિયાનો હાજીઓ એક અને આજાડો હાનો બગીચો વધારું પણ જો મારી વીરી અને સિંધુડી અને દાદા ભાણિયા વસડી દેવી કીધું કરો અને જો વેણ જાય કોઈ વસ્તી હામાં લાગ માંડે જો લાગ નો હસામ નો લવ બળબડી જોઈ લો ખોટ લાગે મારી નાથ ભાઈ પેટી વાસર ભાઈ આમાં કોઈ નાચતા ભુવા તો કઈ દેખાતા નથી મને આપણી નાચના લઈ મધરી રાત નો મોઘો હે માન વાય મારી રણની દેવી રણની સુની દેવી આજ તો મારી દેવીના આજ મારી પાસ દેવીના મોઘા મહેમાન છે કહેતા હતા કે સાસરાની ધારુમાં માતાજીને જમાડે મારા કરશન દાદાએ મારા હદુર દાદાએ જમાડે અમને ખબર નથી અને આ જગ્યામાં છે અત્યારે નવરંગો માંડવો હશે મારી રાજ હા બાબા મારો સુખ દુઃખ નો સંગાતી ફરિયાદ એટલું જ કહું છું રવાજીઓ મોટા ભૂખ હોય દુનિયાનું કામ કરે અને મારી વસ્તી શું લેવા સારી મારી કરો રવાજીઓ મનના ગારિયા મૂકી દો અડધો કોઈ કડો લાગવા દે તો આ થડાને ખોટ લાગે આ બઢિયા રવાજીઓ મનના મૂકી દો ભાઈઓ સહન શક્તિ કરવા શીખો દેવી હું છે તો લોક જાણે છે પણ મારી મેઘલાની વસ્તી નો જાણી મારા બાપ કરશન બીજરની વસ્તી નો જાણી આથી પસાવરા અમારે કેવું હતું નતું એ કુટુંબને ખબર છે શાલીવરા થી અમારા ભુવા થવાના મેં એમ કહું છું હજી કહું છું કે મારી વસ્તીના નો કીધી મને ભુવાને કીજે મારી ભાઈ હજી કહું છું અવાજીઓ પાછા રહ્યો દેવીનું કીધું કરો ભાઈ અરવિંદભાઈ મળી જાન ને રોજ મરા એ જાન ને પુરારા બાપ હમણાં ભુવાએ કીધું બરી દેવી મારી વસ્તી કેતી નહીં એટલે કીધું મારી સમાજ કે જાન ને રોજ મરો અજાન ને પૂરા રાત ઓલો નિર્ધન હતો નિત ભીરો એને પેટ ભેરાના કામ બાપની દેવીની ખબર ન હોય હગાની જન ખબર ન હોય એને સુખ માની દરાયા કે જેને બાપની દેવીની પડી હોય મારી નાચની પડી હોય પોતાની વસ્તીની પડી હોય એને સુખમાં સપનું ન હોય બાપ મારા બાપ હો મિલાઈ
અરે રે મારા બાપ હાદુડ કરસની હે વળી જોજો આ તો આંધળા મારેવડા કાસો નિમાણો અને વસ્તી તો હજાર છે તારે કેવું હોય તો મને હાદુડે કહી લે મને કરસની કહી લે મને બીટલા ને કહી લે મારી ગરીબી સ્થિતિ કેતી એક સમયે આદિયામાં મારા બાપ હાદુર ખબર રૂપિયાની ગુગળી લાવી દેવીને તાવો કરી મુઠ્ઠી તો દીધો છે આઈ વ્યવહાર હલો જદી હબિયારથી અમારા મેઘા દાદા આવ્યા ઉસો આભણીસી ધરતી ભાટલાની પેઢીમાંથી આવ્યા મારી નાચ એના દીકરા અમીર દાદા થયા તો દેવીને કગરે હે માં અમારો એકનો એક છોડવો છે અમીર દાદાના દીકરા બીજલ દાદા થયા તો દેવી આગે કરે મારી એકનો એક છોડવો આયલો આવે મારી શું અમારો અપરાધ આવ્યું ગયું તો બીજલ દાદા આગે આવી દેવી ઊભી રહી જા બીજલા તારી વસ્તી વધારું અને આંબલી ઊભી છે જો આંબલી જેટલી વસ્તી વધારું પણ એકદી મારો શરીર ઢાંકણી બીજલા આગે એક જ છે પણ વિણોહ કર્યા વધારું પણ માગ ન પાડશો જાવ હા બાબા દેવી એવું બોલી કે વસ્તી તમારે નો ઘરમાં કાંઈ હોય તો મારે તમારું કાંઈ ખાવું નથી ખાલી હવા નાખજો પણ હું 5 દેવીઓ ભેગું કરી દઈશ દુનિયામાં બસ જો બાબા આ ભાડલે અત્યારે આંબો રસી રહ્યો તો ભાઈઓ મનના ગારિયા મૂકી દો ભાઈ અત્યારે બીજા ડોહાના અમે 5 ગામ સહી પછી એમાં એમ કે માણસ કે અમે હાદુર બાપાના પાખી ઓલો કરશન દાદાના પાખી બીજી પાખી રવાય દ્યો બીજા ડોહાના એક જ સહી સમજો ભાઈઓ સમજી જાઓ માગ પાડવામાં કાંઈ નથી ફાયદો નિવાણું રાજમાં હું ફરું છું હું ભૂવો ફરું છું જોઉં છું 12 ગામની માલિપા બધે નોખું પડવામાં ફાયદો નથી બાપના દીકરાઓ વર્ષોથી પાવલી દેશો તો દેવી ખાઈને તમારું માથે નહીં રાખે અત્યારે એક જ ફાટલાની પેઢી રહી છે 400 વર્ષથી એક ભુવન એક જ પટિયાર છે ભાઈ જયંતિભાઈ એક જ તો ઈ પૂન રાખો અને ભૂલ ચૂક હોય તો ઈ દેવિયા કે કયો કે માડી તું કે હા બીજી ના માતા નિયા કરી દેશે માણાના મનની નહીં હાલે માતા માથે મૂકી દો ભૂવો કોઈ વાકમાં હશે તો ભૂવો શિક્ષા ખાશે પટિયાર વાકમાં હશે તો પટિયાર ખાશે વસ્તી હશે તો વસ્તી જ્યાં દેવી હિસાબ માંગશે એ દઈને પાછા વળી જાઓ જો માંગે તો તમને ખમા ભાઈ ભાઈ મારો સુખ દુઃખ નો સંગાતી મારી ગરીબની એ મારા બાપ મેઘલે ની કમાય આ જગ્યામાં મારો બાપ મેઘલો આંબો રોબીન ગયા ને ભાઈ તઈ અહીંયા મારો બાપ મેઘલા સંતન નું ઝાડવું બની બેઠો કે મણી કોકથી હું સંતન નું ઝાડ બનીને બેઠો છું ને કોકથી મારા હંસલા આવશે મારા હંસલા ને હાસા મોતી નો સારો દેજે હાલો આ જગ્યા માથે કરશન દાદા ભુવા થયા પછી ભાઈ મારા ભાણા દાદા હતા એ ભુવા થયા એને એક દીકરી એક દીકરો પાછો થયો આ બહુ સમજ્યા જેવી વાત પછી મારા ભુવા બાપાના ગઢપણ ભાણા દાદા કરશનના 80 કોરાની ઉંમર થઈ
પછી અમે દેવી પૂજી હતી કેમ કે ભાણા બાપો ખબર છે હું એના ખોર જ બેઠો છું ઈ એમ કહેતા હતા એટલે હું એ જ વાત પકડીશ કે મારી મને ભાણિયાને કહેજે મારી વસ્તી ન હોય એને દીકરા નતા કે આ બધી લીલી વાડી છે ને એ મારા ભાણિયાના છે મારી આ ધર્મ રાખી એના ખોરે હું બેઠો તો અત્યારે મારા કુટુંબ એમ કે છે ખોટ હોય ક્યાંક બાલ બચ્ચાની ખોટ હોય તો દેવી આને વખો કરાય એને શ્રદ્ધા કે માડી દુખે સુખે ઉભી રહીએ પણ પેઢી મૂકી દેવું ભાઈઓ મૂકી દેવા વાહ જીવન તમારું ભલું થશે તમારું આપના દીકરા દેવીની જગ્યા મેલશો દેવીની જગ્યા મેલશો અને ખરેખર મામાએ શબ્દ કીધું હમણાં કે આ જગ્યામાં આજ મારા મેઘલાના એક થઈને બેહો અને દાતા જગને પાયા કદાચ મારી વીરી વસ્તી જદી ક્ષેત્રમાં ઊભી થાવ તેથી મને બાપ કરસની દેવીને મને હાથુરીની દેવીને ખોટ લાગે ભાવ છે મામા વનજભાઈ ને ભાવ છે અને આ વસ્તી ને ભાવ છે આ એક જૂનું લઈ લે બાકી અમારા નવીનભાઈ તમારી નાચ નો ગૌરવ છે ભાઈ